દિલીપ ભાઈમાં સીતારામ બધાની આજના બ્લોગમાં સાડી છે, બાંધણીની સાડી છે લીલા કલરની. અહીં 3 છે કલર. રામા કલર છે. પછી આ ગાળા બોર્ડરની છે, લીલા કલરની મરૂન કલરની બોર્ડર છે. કાપડ એકદમ સ્મૂથ થાય છે. એના કલર છે આ છે લીલો, આ છે રાણી લીલો, અને આ પીળો લીલો. એના કલર છે. આ બાંધણીમાં એક જ હરખા 3 કલર અવેલેબલ છે. એક સરખી સાડી જોતી હોય તો એ પણ મળેલી છે. પછી આનો કલર છે. જાંબલી કલર છે, લીલો કલર છે, રાણી કલર છે, પીળો કલર છે અને મહેંદી કલર છે. 6 કલર છે. મસ્ત ડિઝાઇન છે. કાપડ બધાયના એકદમ સરસ આવી છે. કલર પણ મસ્ત ઠંડા કલર છે, મેથીયો પીળો અને મરૂન પટોળામાં. હમણાં નવી નથી દીકરી. જો આ એનો બ્લાઉઝ છે, આ એનો પાલવ છે. તો ખોલે જ નાખી, બેનન જોવે તો મજા આવે. જો આ શેડો છે અને આ બ્લાઉઝ છે, અને આ એની ધરતીને ગાળા બોર્ડરની નવી નીકળી. આ એનો કલર છે, એ પીળો મેથીયો પીળો હતો. પછી આ મરૂન કલર ને લીલા કલરની બોર્ડર છે. પછી આ લીલા કલરની છે અને મરૂન બોર્ડર છે. 2 છે ને લીલા કલર, જાંબલી કલરની અને લીલા કલરની બોર્ડર. આમાં લીલા કલરની સાડી અને જાંબલી બોર્ડર. આ મરૂન કલરની અને લીલા કલરની બોર્ડર. પહેરાતા એટલો દેખાવ સલાવે, બહુ મસ્ત છે. હમણાં નવો જ માલ આવ્યો. એકાદી આપણે જોઈએ. પછી એના કલર બતાવી તમને. આ મોટી ઉંમરની બહેનોને પહેરાવી છે, અને હમણાં આવા કલરની ફેશન એ બહુ છે. ઓફ વ્હાઈટ જેવો કલર છે. જો આ એનો પાલવ છે. પછી આ એનો બ્લાઉઝ છે. અજરકમાં બ્લાઉઝ આવે એટલે એનાથી બહુ ઉઠાવ આવે.
ને બ્લાઉઝના કલર ઘાટા છે પાછા છેડાના, એ બહુ મસ્ત લાગે. જો આ એના કલર છે. આ બીજી છે સાડી, લીલો કલર. જો એમાં કલર છે એનો જાંબલી કલર, પાંદડી પાંદડી છે ને, કાપડ એ બહુ સરસ છે. પહેરાતા બહુ જ ઉઠાવા હતી. જો આ ગુલાબી કલરની છે, આ લીલા કલરની છે. તો બેનો ઓઢણા કરવાઈ લે જાય. આ ગુલાબી કલર છે અને આ મહેંદી કલર છે. એમાં 6 કલર છે. જો આ છે કાપડ એકદમ બધી સાડીના એકદમ કાપડ સરસ છે. અને આ જો ફોટો જોઈએ એટલે કેવી લાગે એ ખબર અંદાજ આવે છે. પછી આના કલર છે, આમાં લીલા કલર બોર્ડર છે, આમાં જાંબલી છે. આ એના કલર છે સાહેલીના. આમાં મરૂન કલરની છે, આમાં બ્લુ જેવી છે, બ્લુ છે, આ બ્લુ છે. એમાં 4 જ છે. પાંચ છે જે કલર રહ્યો. પછી પટોળામાં છે, પટોળા છે. પહેરાતા જ ઉઠાવ બહુ આવે. ડબલ બોર્ડર વાળા નવીન જ નીકળ્યા હમણાં પટોળા. પહેરા પછી ઉઠાવ આવે. આ બ્લુ છે, ગુલાબી છે. ભારેમાં છે પટોળા ના, ભારેમાં છે સાડી. આ એનો કલર છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુદેવ.